સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે. નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વેજીટેબલથી ભરપૂર એવા ચાઇનીઝ રાઈસ એટલે કે ફ્રાઈડ રાઈસ કેવી રીતના બનાવવા તે જોશું. તો ચાલો જોઈ લઈએ. ફ્રાઈડ રાઈસ બનાવવા માટે આપણે 2 ટેબલસ્પૂન તેલ લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં આદું છીણેલું લેશું. આદુને છીણીને લીધું છે. આદુને ક્રશ નથી કરવાનો, જેથી કરીને ફ્રાઈડ રાઈસમાં એકદમ એનો ટેસ્ટ સરસ આવશે. 1 ટીસ્પૂન આદું લીધું છે. બે નંગ લીલી ડુંગળી, લીલું લસણ લઈ લેશું 1 ટેબલસ્પૂન, ડુંગળી થોડીક વાર થઈ જાય એટલે 1 નાનું નંગ ગાજર લીધું છે તે લઈ લેશું. ચાર ફણસી લીધી છે તે પણ લઈ લેશું, કારણ કે ફણસી અને ગાજરને ચડતા થોડીક વાર લાગે એટલે તે આપણે પહેલા લેશું. થોડીક વાર થવા દેશું. ગાજર અને ફણસી થોડીક વાર થઈ જાય એટલે આપણે 2 નંગ લીલા મરચાં લીધા છે. આ લીલા મરચાં મારે તીખા નથી એટલે મેં થોડાક વધારે લીધા છે. તમારે મોટા ખાતા હોય કે બાળકો ખાવાના હોય તે પ્રમાણે તીખાશ લેવાની. અડધું નંગ કેપ્સિકમ, બારીક ચોપ કરેલી કોબીજ લીધી છે. એક ટેબલસ્પૂન મીઠું લઈ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું લેવું. જો તમે ભાત બનાવવામાં મીઠું લીધું હોય તો આમાં ઓછું લેવું. એકદમ ક્રન્ચી રાખવાના. ચાઇનીઝ રાઈસ છે એટલે એકદમ ક્રન્ચી રાખશું તો જ સારા લાગશે. 1 ટેબલસ્પૂન સોયા સોસ, ડાર્ક સોયા સોસ લીધો છે. રેડ ચીલી સોસ 1 ટેબલસ્પૂન. તમારે જેવું તીખું જોતું હોય તે પ્રમાણે ચીલી સોસ લેવાનો. અડધી ટીસ્પૂન બ્લેક પેપર કાળા મરીનો પાવડર લીધો છે. હવે આપણે બનાવેલા ભાત એડ કરશું. આ ભાતને કેવી રીતના બનાવવા તે આપણે તવા પુલાવનો વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે, તમે જોઈ લેજો. એકદમ છૂટો સરસ ભાત આપણો બન્યો છે. એકદમ હળવા હાથે બધું મિક્સ કરી દેવાનું. બાસમતી ચોખા લઈ અને એને અડધી કલાક માટે પલાળી દેવાના. અને ચોખા હોય તેનાથી 5 ગણું પાણી મૂકી અને 90% ભાતને કૂક કરવાના. ફ્રાઈડ રાઈસમાં બને તો 1 કલાક પહેલાં ભાત બનાવી લેવા, જેથી કરીને એકદમ છૂટો ભાત સરસ મજાનો થશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ભાતનો દાણો છૂટો છૂટો સરસ છે. ઉપરથી આપણે લીલી ડુંગળીના પાન લેશું.
ગરમા ગરમ ફ્રાઈડ રાઈસ તૈયાર છે. આપણે સર્વ કરીશું. ઘણીવાર કોઈ પણ કારણોસર ભાત વધ્યા હોય તો કોઈ પણ વેજીટેબલ્સ લઈ અને તમે ફ્રાઈડ રાઈસ બનાવી શકો છો. એકદમ સરસ મજા આવે એવા ફ્રાઈડ રાઈસ થાય. નાનાથી લઈ અને મોટા દરેકને ભાવે. ઉપરથી આપણે લીલી ડુંગળીના પાનથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો. આવજો ફ્રેન્ડ્સ. Thank you.